નમસ્તે ધોરણ 4ના વિદ્યાર્થીઓ, આજે આપણે જોઈશું ચેપ્ટર 3 વિન્ડોઝ. લાસ્ટ પીરિયડમાં આપણે શું જોયું હતું? ચેપ્ટર 2, એમાં આપણે સ્વાધ્યાય કમ્પ્લીટ કર્યું હતું. જે બાળકોને સ્વાધ્યાય પૂરવાનું બાકી છે તે લોકો વહેલી તકે સ્વાધ્યાય પૂરી લેશે સ્વચ્છ અક્ષરે, બરાબર છે? આજે આપણે જોશું ચેપ્ટર 3 વિન્ડોઝ. એમાં પહેલું જ છે કમ્પ્યુટરના મુખ્ય કાર્યો. કમ્પ્યુટરના મુખ્ય કાર્ય કયા કયા છે? કમ્પ્યુટરના મુખ્ય 3 કાર્યો છે, ઇનપુટ, પ્રોસેસિંગ, આઉટપુટ, બરાબર છે? આજે એમાં જ આપણે આગળ વધીશું. બીજું શું છે? હાર્ડવેર, બરાબર છે? આજે આપણે શું જોશું? હાર્ડવેર, સોફ્ટવેર, ઓપરેટિંગ સિસ્ટમ, વિન્ડોઝ. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ છે, એમાં વિન્ડોઝ ચાલુ કરતા અને બંધ કરતા પણ આપણે શીખીશું, બરાબર છે? તો આજે આપણે જોઈએ હાર્ડવેર એટલે શું. તો કે જે વસ્તુને તમે સ્પર્શી શકો છો તેને હાર્ડવેર કહે છે. એટલે કમ્પ્યુટરના જે સાધનને તમે અડી શકો છો તો તેને શું કહે છે? હાર્ડવેર. હવે ધારો કે આ માઉસ છે, તમે માઉસ છે એ અડી શકો છો, બરાબર છે? હાથમાં લઈ શકો છો, એટલે આને શું કહેવાય? હાર્ડવેર કહેવાય. સોફ્ટવેર કોને કહેવાય? તો કે તમારા અંદર જે પ્રોગ્રામ પડ્યો હોય, જે પેન્ટ પ્રોગ્રામ હોય, નોટપેડ હોય, તો નોટપેડની પેન્ટ પ્રોગ્રામ છે, આ બધા પ્રોગ્રામ છે. જો હું તમને બતાવું, આ બધા જે અંદર પ્રોગ્રામ છે આ બધા તમે હાથમાં લઈ શકો છો, કોઈને દઈ શકો છો, દુકાને મળે છે, નથી મળતા, બરાબર છે? તો આ દુકાને તમને હાથો હાથ મળે છે? મળે છે, પણ હાથો હાથ મળે છે નહીં. તો આને શું કહેવાય છે? સોફ્ટવેર કહેવાય છે, બરોબર છે? બધા બાળકોને એ સમજાઈ ગયું? સીપીયુ, કીબોર્ડ, માઉસ, મોનિટર, પ્રિન્ટર, એ બધું શું છે? હાર્ડવેર છે. ત્યારબાદ સોફ્ટવેર શું છે? તો કે સૂચનાઓ આપીએ, આપણે પ્રોગ્રામ કરીએ છીએ, એને શું કહે છે? સોફ્ટવેર. હવે ઓપરેટિંગ સિસ્ટમ શું છે? ઓપરેટિંગ સિસ્ટમ એટલે શું? જે સોફ્ટવેર કમ્પ્યુટરને ચલાવે છે તેને ઓપરેટિંગ સિસ્ટમ કહે છે. હવે તમે બધાએ ઘણી જગ્યાએ નામ સાંભળ્યું હશે વિન્ડોઝ, બરાબર છે? વિન્ડોઝ શું છે? તો કે વિન્ડોઝ છે એ એક ઓપરેટિંગ સિસ્ટમ છે. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ છે, એની અંદર ઘણા બધા પ્રોગ્રામ હોય છે. એવી જ રીતે અહીંયા છે, જુઓ, વિન્ડોઝ છે. વિન્ડોઝ મોટા ભાગના કમ્પ્યુટર માઇક્રોસોફ્ટ વિન્ડો નામે પ્રસિદ્ધ ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ થાય છે, તે વિન્ડોઝ તરીકે જાણીતી છે. મેં તમને હમણાં જ સમજાવ્યું, વિન્ડોઝ છે એ સૌથી મોટી ઓપરેટિંગ સિસ્ટમ છે, ખૂબ જ પ્રચલિત છે, માઇક્રોસોફ્ટ વિન્ડોઝના નામે પ્રચલિત છે. ત્યારબાદ જોઈએ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ, બરાબર છે? બરાબર, મોટા ભાગના કમ્પ્યુટર માઇક્રોસોફ્ટ વિન્ડોઝ નામની ઓપરેટિંગ સિસ્ટમ ચલાવે છે, જે વિન્ડોઝ તરીકે જાણીતી છે. એટલે ટૂંકમાં તમે જે પ્રોગ્રામ ખોલો છો અને તમને જે જોવા મળે છે, આખું પ્લેટફોર્મ હોય છે, એને શું કહેવાય છે? ઓપરેટિંગ સિસ્ટમ, બરાબર છે? ઓપરેટિંગ સિસ્ટમમાં શું છે? તો કે બધા પહેલાં છે ને સાધીપોથી ખુલ્લી રાખશે, અને હું જે સમજાવું છું એ તમારી સાધીપોથીમાં પણ વાંચજો, અને હું જે સમજાવું છું એ પણ સમજજો, બરાબર છે? વિન્ડોઝમાં સ્ક્રીન પર દેખાતા પ્રોગ્રામ એક અલગ વિન્ડોમાં ખુલે છે, આથી તેનું નામ શું છે? વિન્ડોઝ છે. અને એકસાથે તમે ઘણા બધા પ્રોગ્રામમાં કામ કરી શકો છો. વિન્ડોઝમાં કામ કરવા માટે તમારે વિવિધ કમાન્ડો યાદ રાખવા પડતા નથી, અને વિન્ડો પર તમારે નાના ચિત્રો, ટૂલ ક્લિક કરવું, બરાબર એવું હોય છે. હવે એ વસ્તુ હું તમને સમજાવી દઉં હમણાં. પછી વારંવાર ઉપયોગમાં લેવાતા ટૂલ તમને વિન્ડોમાં આઇકન બટન તરીકે જોવા મળે છે. ત્યારબાદ શું છે? સેવ કર્યાનો ડેટાનો ખોવાઈ જવાનો ભય રહેતો નથી, ઉડી જવાનો ભય રહેતો નથી, તમને સમજાવે છે. આ વસ્તુ આપણે સમજી લઈએ. જુઓ, આ કમ્પ્યુટર છે. તો કમ્પ્યુટરમાં તમે જુઓ, આ જી છે, આ તમને આઇકન સ્વરૂપે જોવા મળે છે. પછી એક આરે તમે જાજા બધા પ્રોગ્રામ ખોલી શકો. ધારો કે હું અત્યારે શું ખોલું છું? વર્ડ ખોલું છું, બરાબર છે? પછી તો કે મારે નોટપેડ પણ ખોલવું છે, તો આ પણ ખુલ્યું. તો તમે જુઓ, અહીંયા છે ને મારે બે પ્રોગ્રામ ખુલ્લા છે અત્યારે, આ વર્ડે છે અને અહીંયા નોટપેડ પણ છે. એટલે એક આરે તમે જાજા પ્રોગ્રામ ખોલી શકો છો. ત્યારબાદ શું છે કે આમાં ક્લિક કરવું, એટલે અત્યારે હું ક્લિક કરું છું, ડ્રેગ કરું છું, બરાબર છે? વધારે સ્ક્રીન ખુલ્લી રાખું છું. આ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમનો ફાયદો છે, બરાબર છે? ત્યારબાદ તમારો ટોપિક છે પેજ નંબર 13 ઉપર વિન્ડોઝ શરૂ કરવા. વિન્ડોઝ શરૂ કરવા એટલે શું?
તમારે સૌથી પહેલા તો તમને બધાને કમ્પ્યુટર ચાલુ કરતા આવડે છે. જુઓ આવી રીતે છે ને, તમારે સ્વિચ ચાલુ હોય પછી અહીંથી તમે પાવર બટન આમ પ્રેસ કરો એટલે શું થાય છે, સીપીયુ ચાલુ થાય છે, કમ્પ્યુટર ચાલુ થાય છે. પછી આવી કંઈક સ્ક્રીન ખુલે છે, બરોબર છે. તો આ સ્ક્રીનમાં જે સૌથી મેઇન છે આને શું કહેવાય છે, ડેસ્કટોપ કહે છે. પછી સૌથી નીચેની લાઇન છે એને શું કહે છે, ટાસ્ક બાર. પછી આ જે દેખાય છે નાના નાના ચિત્રો છે આને શું કહેવાય છે, આઇકોન, બરોબર છે. અને અહીંયા જે તમને ખૂણામાં આપ્યું છે રાઉન્ડ, આને શું કહેવાય છે, સ્ટાર્ટ બટન. શું કહે છે, સ્ટાર્ટ બટન, બરોબર છે. અહીંયા તમને ખૂણામાં શું આપ્યું છે, ડેટ એન્ડ ટાઈમ, બરોબર છે. જુઓ બાળકો, આ બધી વસ્તુ તમારે છે ને યાદ રાખવાની છે ને, તમને બધાને આવડે જ છે, બરોબર છે. ત્યારબાદ આપણે જોઈશું પેજ નંબર 14 ઉપર ક્લિક કરવું, લેફ્ટ ક્લિક અને રાઈટ ક્લિક, બરોબર છે. તો આ વસ્તુ શું છે, ક્લિક કરવું, માઉસનું બટન છે એ ક્લિક કરીને છોડી દેવાની ક્રિયાને ક્લિક કરવું કહે છે. જુઓ આ છે, હું આ એક વખત દબાવું તો આને શું કહેવાય, ક્લિક. પછી ડાબું બટન દબાવું ને એને શું કહેવાય, લેફ્ટ ક્લિક, બરોબર છે. જમણું બટન દબાવું એને શું કહેવાય, રાઈટ ક્લિક. ડબલ ક્લિક કોને કહેવાય, આ જે બટન છે હું એને બે વખત દબાવું ને એને શું કહેવાય, ડબલ ક્લિક. આ ધારો કે માઉસ છે, બરોબર છે, આ ડબલ ક્લિક કહેવાય. આવી રીતે બે વખત દબાવું એને, બરોબર છે. ત્યારબાદ શું છે, ડ્રેગ કરવું. ડ્રેગ કરવું એટલે શું, તો કે જુઓ હું આ માઉસ છે આમ દબાવી અને આમ આમ ખેંચું ને, આ જો આ મૂકતી નથી ને, હવે મેં મૂક્યું, આને શું કહેવાય, ડ્રેગ કરવું કહેવાય. જુઓ દબાવી અને આમ ખેંચવાનું, બરોબર, માઉસ સરકાવવાનું, દબાવી બટન છોડ્યા વગર માઉસ છોડવાનું અને પછી માઉસનું બટન છોડવું એને શું કહેવાય, ડ્રેગ કરવું કહે છે, બરોબર છે. ત્યારબાદ તમને સમજાવેલું વિન્ડોઝના આડી પટ્ટીને ટાસ્ક બાર કહે છે, બરોબર છે. મલ્ટિપલ વિન્ડો તમે ખોલી શકો છો, જે મેં તમને હમણાં સમજાવ્યું કે આ લાઇન છે એને ટાસ્ક બાર કહે છે. અહીંયા વિન્ડોઝ ખોલી શકો છો. જુઓ બાળકો, આજે ખાલી આટલું જ મેં તમને સમજાવ્યું છે કે આપણે વિન્ડોઝ કોને કહેવાય, સીપીયુ કેવી રીતે, કમ્પ્યુટર કેવી રીતે ચાલુ કરવું, સીપીયુનું કયું બટન દબાવવું, બરોબર છે. નેક્સ્ટ પીરિયડમાં હું તમને સ્ટાર્ટ મેનુ સમજાવીશ અને વિન્ડોઝ બંધ કરતા શીખવીશ, બરોબર છે. ત્યાં સુધી જે બાળકોને સરખું સમજાયું ન હોય એ લોકો વિડીયો બેક કરી અને જોઈ લેશે. આપણે નેક્સ્ટ પીરિયડમાં પેજ નંબર 16 અને 17 સમજીશું.